પાછળ છે ને તમે જુઓ કેટલા બધા લોકો નીચે નાસ્તો કરે છે અને લગભગ નડિયાદમાં સૌથી વધારે રિકમેન્ડ મને વડાપાઉં માટે કઈ રીતે આ જગ્યા? હા, સાંઈ વડાપાઉં. નડિયાદમાં વડાપાઉં એટલે સાંઈ વડાપાઉં, બીજું કોઈ જ નહીં. 22 વર્ષથી આપણે આ બધા અલગ અલગ વેરાયટીમાં જ બનાવી છે કે પેલા સિમ્પલ જ બનાવતા? આ જ વેરાયટી એમ સાદા બટર ચીઝ. વધારે શું અહીંયા પસંદ આવે તમને? અહીંયાના વડાપાઉં એકદમ એટલા જોરદાર આવે કે એટલામાં આ કોલેજ રોડ ઉપર ક્યાંય એવા નથી આવતું. એક ખાઈ લીધું છે, પાછું બીજું મંગાવ્યું. થેન્ક યુ. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે નડિયાદમાં અને જો આ ભાઈ છે ને પાર્સલ લઈને ઉપર આવ્યા છે, એમાં દાબેલી છે. હું છું અત્યારે નડિયાદમાં અને આવ્યો છું સાંઈ વડાપાઉંમાં. મારી જોડે છે વિશાલભાઈ અને વિશાલભાઈ આપણા ઘણા ટાઈમથી વિડીયો જોવે છે અને એનો સારો એવો સપોર્ટ છે નડિયાદ આવ્યો ત્યારથી. અને વિશાલભાઈ આપણે આવ્યા છીએ, આ રસ્તો કયો કહેવાય? આ રસ્તો કોલેજ રોડ વાળો રસ્તો કહેવાય આને, અને વાણીવર સર્કલ કઈ તો બી ચાલે, બેમાંથી ગમે તે. ઓકે, બંનેમાંથી ગમે તે હોય ચાલે. અને પાછળ છે ને તમે જુઓ કેટલા બધા લોકો નીચે નાસ્તો કરે છે અને લગભગ નડિયાદમાં સૌથી વધારે રિકમેન્ડ મને વડાપાઉં માટે કઈ રીતે આ જગ્યા? હા, સાંઈ વડાપાઉં. નડિયાદમાં વડાપાઉં એટલે સાંઈ વડાપાઉં, બીજું કોઈ જ નહીં. એટલે જો તમે કોઈ બહારથી આ વિડીયો જોતા હોય અને નડિયાદમાં આવીને વડાપાઉં ખાવાનું મન થાય તો 100% આંખ વીંચીને અહીંયા આવી શકો છો. હવે જાજી વાર નહીં કરીએ, આપણે અંદર જઈને વાત કરીએ, ટેસ્ટ કરીએ અને આગળ તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. નીચે છે તમારું નામ સાહેબ? રાકેશ પટેલ. રાકેશભાઈ. ઓકે. આ કેટલા વર્ષ જૂની આ જગ્યા છે? 22 વર્ષ. હા. અને 22 વર્ષથી આપણે આ બધા અલગ અલગ વેરાયટીમાં જ બનાવી છે કે પેલા સિમ્પલ જ બનાવતા? આ જ વેરાયટી. એમ સાદા બટર ચીઝ. ત્રણેય વસ્તુ 22 વર્ષથી. 22 વર્ષ. અને આ પ્રોડક્ટ જે કંઈ બી વાપરી છે અમૂલની એ ટોટલી બધું અમૂલમાં જ બને. બટરમાં બટરે અમૂલ, ચીઝ બી અમૂલ. ઓકે. અને આપણો ટાઈમિંગ શું હોય છે? મારો બપોરમાં 1 વાગ્યાથી લઈ હા અને રાતના 11 વાગ્યા સુધીનો ટાઈમિંગ. ઓકે, કન્ટિન્યુ ચાલુ. આ એક જ બ્રાન્ચ આપણી છે કે બીજી એક બ્રાન્ચ છે, બીજી બ્રાન્ચ સંતરામમાં. ઓકે. આ એક્ઝેક્ટ લોકેશન કોઈને આવવું હોય તો કઈ જગ્યા કહેવાય? આ કોલેજ રોડ વાણિયાવડ, કિશન સમોસા ખાંચાની બાજુ. ઓકે. મર્ક્યુરી 2 નીચે આવે ને? હા, બેઝમેન્ટ મર્ક્યુરી 2. ઓકે. અને સૌથી વધારે લોકો અહીંયા શું ખાવાનું પસંદ કરે છે? તમારી મેં જોયું કચ્છી દાબેલી રાખો છો, બરાબર? દાબેલી બી છે પણ સૌથી વધારેમાં વધારે વડાપાઉં ઇન્ટરેસ્ટ હોય તો વડાપાઉં. અને અહીંયા જ્યારે શરૂઆત કરી ત્યારે દુકાનથી જ કરી હતી કે લારીથી શરૂઆત કરી? ના, મારી પહેલાં અહીંયા દુકાન હતી જ. હા. પછી મેં ઉપર કાઉન્ટર મૂક્યું હતું 2000ની સાલમાં. ઉપર કાઉન્ટર મૂકીને પછી ચાલુ કર્યું. અચ્છા. પછી ધીરે ધીરે આપણે આની પછી હું દુકાનમાં આવતો. ઓકે. તમે જ શરૂઆત કરી હતી? હા. ઓકે. મારા પાર્ટનર ને મારા પાર્ટનર. હા, બરાબર. અત્યારે અમે કયો વડાપાઉં ટ્રાય કરીએ અહીંયા? ચીઝ વડાપાઉં. ચીઝ વડાપાઉં ટ્રાય કરી. ઓકે, એક બનાવજો. ચીઝ વડાપાઉં બનાવો. અને તમે માનશો નહીં, લગભગ સાંજના ટાઈમે અહીંયા પાછળ છે ને ભીડ જ જામી હોય. ટાઈમિંગ આપણે કયા ટાઈમિંગે વધારે અહીંયા કસ્ટમરનો ફ્લો રહે છે? વધારે ટાઈમિંગ 6 થી 7:30. 6 થી 7:30. જો એ મેકિંગ પ્રોસેસ જોઈએ આપણે. ચીઝ વડાપાઉં ને? હા, ચીઝ વડાપાઉં. ઓકે. બટરની બધું અમૂલનું જ યુઝ કરીએ? ઓકે. અમૂલ, બટર, ઘી. ઓકે. આની કિંમત શું થશે? 50 રૂપિયા. ચીઝ વડાપાઉંના 50 રૂપિયા છે. ઓકે. બટર વડાપાઉંના 35. ઓકે. બાય બાય. આ કચ્છી દાબેલી. આ ટૂંકમાં 2 ટાઈપની ચટણી છે એમ ને? ઓકે. સિંગદાણા અને કચ્છી મસાલો. પછી આને શેકવાની કે આવી રીતના જ દઈ છે? શેકવાની. ઓકે. તવા ઉપર ફ્રાય થશે. ઓકે. તવા ઉપર બટરમાં બી બને, તેલમાં બી બને. ઓકે. શું નામ સાહેબ તમારું? નયન. તમે અહીંયા આવો છો નાસ્તો કરવા? હા, રોજ આવે છે. એમ
શું વધારે શું અહીંયા પસંદ આવે તમને? અહીંયાના વડાપાઉં એકદમ એટલા જોરદાર આવે કે એટલામાં આ કોલેજ રોડ ઉપર ક્યાંય એવા નથી આવતા. કયું વડાપાઉં ખાવું? વીસ વાળું ખાય, રેગ્યુલર ખાય, પછી પેલું ખાય ચીઝ વડાપાઉં. ઓકે. અત્યારે કયું મંગાવ્યું? અત્યારે સાદું મંગાવ્યું. ઓકે. એક ખાઈ લીધું છે, પાછું બીજું મંગાવ્યું. થેન્ક યુ. ઓમ તો તમે જુઓ આગળ પાછળ ઘણા બધા લોકો અહીંયા ઊભા છે, એમની અંદર વડાપાઉંની બધું તૈયાર થાય છે. હવે આપણું તૈયાર થઈ જાય ને એટલે ફટાફટ પહેલાં ટેસ્ટ કરીને તમને આગળ જણાવું. જો સાહેબ, લગભગ મેજોરિટી લોકોએ કીધું હતું કે વડાપાઉં તમે આ જગ્યાએ ખાવા જાજો નડિયાદમાં. બહુ મસ્ત જગ્યા. અને અહીંયા છે ને એકદમ સ્પોન્જી છે ને, બન છે, પાઉં નથી બન છે. બનની અંદર આ વડું અને ચીઝ નાખવામાં આવે છે અને ફૂલ અમૂલ બટરથી એમને શેકવું છે. એકચ્યુઅલમાં છે ને એટલું બટરી લાગે છે ને મોઢામાં મૂકતા, અને બનને લીધે થોડુંક સ્વીટનેસ આવે છે. પણ ટેસ્ટ છે ને ખરેખર મસ્ત છે. આઈ થિંક આ ટૂંકમાં વડાપાઉં માટેની એક જ આ જગ્યા છે કે ભાઈ જ્યાં સૌથી નામ સારામાં સારું. પડે એટલે સાઈજ પેલું આવે. એમ ને પેલું આવે. મેજોરિટી લોકો અહીંયા પાર્સલ લેવાય એટલા આવે છે. પાર્સલ લઈને વયા જાય. જવાવાળા ખરા. સોશિયલ ડિસ્ટન્સ માટે ટૂંકમાં જગ્યા રાખી લાગે છે. પેલા અંદર પેલા અંદર એલાઉડ કરતા હતા, હવે નથી કરતા. બહાર ટેસ્ટ છે ને એકચ્યુઅલમાં ખરેખર જેને અમૂલના દીવાના હોય ને એના માટે કામનું છે. ફૂલ ચીઝી, બટરી, મસ્ત છે એમ. અત્યારના યંગસ્ટરને બધાને મજા આવે એવું છે. અને 50 રૂપિયા નોર્મલ કિંમત છે. બાકી દાબેલી ટ્રાય કરવી હોય તો દાબેલી છે મેં બતાવી વિડીયોમાં તમને. અને હવે હું આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આગળ શેર કરી દેજો. કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. નડિયાદમાં જો કોઈ આ વિડીયો જોતા હોય તો આ જગ્યાએ કોણ કોણ આવેલા છે એ મને જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય ભારત.